સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું કોબી બટાકાનું નોવેલ્ટી શાક। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં આપણે એક કડાઈમાં થોડું તેલ ગરમ કરી લેવાનું છે। તેલ ગરમ થયા પછી આપણે તેમાં અડધી ચમચી જીરું નાખી દેવાનું છે। તેના પછી 2-3 ચપટી હિંગ નાખી દેવાની છે। આપણે આમાં અડધું સમારેલું કેપ્સિકમ મરચું નાખી દઈશું। તેના પછી એક સમારેલું ગાજર, આમાં અડધી સમારેલી કોબી નાખી દઈશું અને 3-4 સમારેલા બટાકા નાખી દેવાના છે। હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે। થઈ ગયા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને 1 ચમચી હળદર નાખી દેવાની છે। હવે આપણે આને થોડી વાર ઢાંકીને કૂક થવા દેવાનું છે। હવે આપણે આમાં એક સમારેલું ટામેટું નાખી દેવાનું છે। હવે આપણે આમાં બધા મસાલા નાખી દેવાના છે। તો 1 ચમચી લાલ મરચું નાખી દેવાનું છે અને તેના પછી 1 ચમચી ગરમ મસાલો અને તેના પછી 1 ચમચી ધાણા જીરું। હવે આપણું કોબી બટાકાનું નોવેલ્ટી શાક થઈ ગયું છે તૈયાર। તમે એને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ। જો તમને આ કોબી બટાકાની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।